गुड मॉर्निंग विद्यार्थी मित्रों, हाउ आर यू? फाइन, आई होप के दरेक विद्यार्थी जे छे मजामां हशे अने आगळना विडियो लेक्चरनो व्यवस्थित अभ्यास कर्यो हशे। आगळना विडियो लेक्चर्स जे छे बधा ज खूब अगत्यना छे अने जेने रिलेटेड हवे एमसीक्यू नी आजे आपणे प्रेक्टिस करवानी छे, बराबर? एटले आगळना विडियो लेक्चर मारा ख्यालथी बधा विद्यार्थी व्यवस्थित जोया हशे, समझा हशे, नहीं खबर पड़ी त्यां पूछेलुं हशे मने, बराबर? तो हवे एमसीक्यू जे छे एमसीक्यू पर आपणे आगळ वधीए, બરાબર? ખૂબ અગત્યના એમસીક્યુ છે, ચાલો આના સોલ્યુશન ઉપર આગળ વધીએ। શું કીધું છે જણાવ તો કે પરમાણુ એ જે છે એ દરેક તત્વ એફસીસી હોય છે, એફસીસી રચના કરે છે। કોણ કરે છે તો કે એ પરમાણુ, અને દરેક અષ્ટફલકીય ખાલી જગ્યામાં બી પરમાણુ ભાજે છે, અને સી પરમાણુ એ 25% ચતુષ્ફલકીય છિદ્રો રોકેલા છે, અણુ સદસ્યો। હવે એફસીસી રચના જે એ પરમાણુ દ્વારા કરે તો એફસીસી રચનામાં પ્રતિ એકમ કોષ દીઠ, પ્રતિ એકમ કોષ દીઠ પરમાણુની સંખ્યા કેટલી હોય છે? કાલ શીખવાડેલું કેટલી હોય છે? ચાર હોય છે ને, કાલ ચાર ચાલે છે ને। કેવી રીતે? તો કે ખૂણા દીઠ એક પરમાણુ અને ફલક દીઠ ત્રણ પરમાણુ। તેથી એ પરમાણુની સંખ્યા કેટલી થવાની છે? એ પરમાણુની સંખ્યા ચાર થવાની। હવે શું કીધું? દરેક અષ્ટફલકીય ખાલી જગ્યામાં બી પરમાણુ છે, તો તમને અહીંયા ખબર પડવી જોઈએ કે અષ્ટફલકીય છિદ્રની સંખ્યા કેટલી થવાની? તો કે તમને ખબર છે જેટલા પરમાણુ હોય એટલા જ, ચાર પરમાણુ છે તો ચાર અષ્ટફલકીય છિદ્ર થાય, ચાર છે, અને એમાં કોણ છે? બી, તો બી પરમાણુની સંખ્યા કેટલી થાય અહીંયા? એની પણ ચાર, અને ચતુષ્ફલકીય છિદ્ર એ કેટલા થવાના? આના કરતા બમણા, એટલે આઠ છિદ્ર થવાના। પણ બી પરમાણુ સી પરમાણુની સંખ્યા એ આના આઠ છિદ્રમાંથી 25% જ રોકેલી છે, એટલે કેટલા ટકા થવાના? એના 8×25% થવાના। 8×25% એટલે શું થાય? 8×25/100, 8×25/100 કરો એટલે તમારો જવાબ છે કેટલો આવવાનો છે? બે આવવાના છે, બરાબર? બે પરમાણુ। તો એ જેમ બી જેમ સી કરો, એ પરમાણુની સંખ્યા કેટલી થઈ? ચાર। બી પરમાણુની સંખ્યા પણ કેટલી થઈ? ચાર, બરાબર? અને સી પરમાણુની સંખ્યા કેટલી થાય? બે। અણુસૂત્ર શું બને? એ ફોર બી ફોર સી ટુ, બે કોમન કાઢો, શું થયું? એ ટુ બી ટુ સી, સો યોર આન્સર ઇઝ બી। આવી ગયો આન્સર બી? આ ખબર પડવી જોઈએ, આ અગત્યની વસ્તુ છે, ફરીવાર સમજાવું એકવાર। ચાલો શું કીધું છે, રકમમાં જુઓ, પરમાણુ એ એફસીસી રચના કરે છે, અને જે ખૂણા પર અને ફલક પર પરમાણુ છે એ પરમાણુ છે, એની સંખ્યા કેટલી છે? પ્રતિ એકમ કોષ દીઠ ચાર। માટે લખ્યું કે પ્રતિ એકમ કોષ દીઠ એ પરમાણુની સંખ્યા ચાર થાય। ચાર કેવી રીતે? ખૂણા દીઠ એક અને ફલક દીઠ ત્રણ। હવે એવું કીધું, દરેક અષ્ટફલકીય છિદ્રમાં બી પરમાણુ છે, દરેક અષ્ટફલકીય છિદ્રમાં બી પરમાણુ। અષ્ટફલકીય છિદ્ર કેટલા હોય? કે જેટલા પરમાણુ એટલા, ચાર છિદ્ર છે ચાર પરમાણુ થાય, તો બી પરમાણુની સંખ્યા પણ કેટલી જાય? ચાર, અને ચતુષ્ફલકીય છિદ્ર જેટલા છે એની 25% જ જગ્યા રોકેલી છે। ચતુષ્ફલકીય છિદ્ર ખરેખર થવાના કેટલા? આઠ, એના 25%, એટલે 8×25%, 8×25/100 એટલે કેટલા આવે? બે। તો એ જેમ બી જેમ સી કરો એની ચાર સંખ્યા, અને એ ફોર બી ફોર સી ટુ 1/2 × 2 અણુસ્તર બને, બરોબર? ચાલો હજી એક સરસ મજાનો ટેક્સ્ટ બુકનો જ મારા ખ્યાલ આપણા દાખલો છે। એવું પૂછ્યું છે કે જ્યારે પદાર્થ પી અને ક્યુ તત્વો છે, ક્યુ એ સીસીપી રચના કરે છે, ક્યુ પરમાણુ એ સીસીપી રચના કરે છે। આપણને ખબર છે કે સીસીપી રચના કયો કે એફસીસી રચના કયો, બધી સરખી જ થાય। તેથી સીસીપી રચનામાં પ્રતિ એકમ કોષ દીઠ પરમાણુ, પ્રતિ એકમ કોષ દીઠ પરમાણુ કેટલા થવાના? ચાર પરમાણુ થવાના। અને બીજું શું? પી એ ચતુષ્ફલકીય બાજુઓ ધરાવે છે, પી એ ચતુષ્ફલકીય બાજુઓ ધરાવે છે, ચતુષ્ફલકીય છિદ્ર
બાજુ ખરેખર ન આવે, છિદ્ર આવે. ચતુષ્ફલકીય છિદ્રની સંખ્યા કેટલી થાય? છિદ્ર આઠ થવાના. તો પી પરમાણુની સંખ્યા આઠ થાય. ઘણી હવે આમાં તમને એમ કીધું નથી કે ધન આયન ને ઋણ આયન કયો થયો. તમને ખબર છે કે મોટા ભાગે ઋણ આયન છે મોટા કદનું હોય અને રચના કરે, અને છિદ્રમ હંમેશા ધન આયન હોય. આગળના વિડીયોમાં તમને મેં વાત કરી, એટલે હંમેશા ધન આયન અણુસૂત્રમાં પહેલા હોય પછી ઋણ આયન. પી જેમ ક્યુ, પી ની સંખ્યા કેટલી છે આઠ, ક્યુ ની સંખ્યા કેટલી થાય ચાર, એટલે અણુસૂત્ર શું બને? પી એટ ક્યુ ફોર. સામાન્ય કેટલા નીકળે? ચાર નીકળે, તો પી ટુ ક્યુ અણુસૂત્ર બન્યું. સો યોર આન્સર ઇઝ, અહીંયા ખાલી ચતુષ્ફલકીય બાજુ છે એ કદાચ ન ખબર પડે, ચતુષ્ફલકીય છિદ્ર સમજવાના. પરિવાર સમજાવું, ચાલો શું કીધું છે? તો કે ક્યુ પરમાણુ છે એ સીસીપી રચના, આ ખબર હોવી જોઈએ. સીસીપી રચના જે છે એ સીસીપી રચના માટે બધું જ સરખું થાય. સીસીપી રચના જે છે એ સીસીપી રચના માટે તમે સીસીપી કહો કે એફસીસી કહો, બંને સરખું જ થાય. બરોબર, તો સીસીપી રચનામાં પ્રતિ એકમ કોષ દીઠ પરમાણુની સંખ્યા કેટલી થવાની છે? તો કે પ્રતિ એકમ કોષ દીઠ પરમાણુની સંખ્યા ચાર થાય. અને અષ્ટફલકીય છિદ્રની સંખ્યા કેટલી થાય? તો કે એના કરતા બમણી, સોરી ચતુષ્ફલકીય. જે પી પરમાણુ, અહીંયા એવું કીધું કેટલા ટકા, બધું આપેલું છે કે પી પરમાણુની સંખ્યા કેટલી થશે? આઠ. તો પી જેમ ક્યુ કરો તો આઠ જેમ ચાર આવશે. પી એટ ક્યુ ફોર, ચાર સામાન્ય કરો, પી ટુ ક્યુ. આન્સર ઇઝ. ચાલો સેલ્ફ પ્રેક્ટિસ કરો અને હું થોડી વારમાં તમને ગણાવું. ચાલો વિડીયો અહીંયા પોઝ કરો અને વિડીયો પોઝ કરીને ફરી પાછા જાતે ગણવાની પ્રયત્ન કરો એટલે હું ગણાવું. ચાલો કેળું, બરોબર ખબર પડી. ચાલો શું કીધું છે ફરી વાર રકમમાં ધ્યાન આપો. સોડિયમ, સોરી, કોઈ એક ઘન સ્ફટિકમાં ડબલ્યુ પરમાણુ એ ઘનના ખૂણા પર છે. તો તમને અહીંયા ડબલ્યુ પરમાણુની સંખ્યા આવડે જોઈએ. તો ડબલ્યુ પરમાણુની સંખ્યા દરેક ઘનના ખૂણા પર છે. ખૂણા કેટલા હોય? આઠ. અને દરેક ખૂણા દીઠ એકમ કોષમાં કેટલા ભાગ આવે? વન બાય એટ, એટલે કેટલા પરમાણુ થવાના? એક પરમાણુ થવાનું. બરોબર, આ તમને એકમ કોષ આપણે દોરીએ અને આપણે તમને ખ્યાલ આવશે. આ ખૂણા પર કીધું છે. આ ખૂણા પર ડબલ્યુ પરમાણુ છે. આ એકમ કોષમાંનો કેટલામાં ભાગ આવવાનો? વન બાય એટમાં ભાગ આવવાનો. આઠ ગુણ્યા વન બાય એટ એટલે કેટલા પરમાણુ થયા? એક પરમાણુ થયા. હવે શું કીધું છે? ઓ પરમાણુ છે. ઓ પરમાણુ, ઓ પરમાણુ ક્યાં કીધા? ધારની વચ્ચે. એટલે ધાર છે કઈ છે? આ તમારી જો આ એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર. તો કેટલા પરમાણુ થાય? બાર. પણ તમને ખબર છે દરેક ધાર દીઠ કેટલામો ભાગ આની પાસે આવવાનો? વન બાય ફોર નો ભાગ આવે. કારણ કે આ એક ધાર કેટલા એકમ કોષમાં વિભાજન પામેલી હોય? ચાર એકમ કોષમાં વિભાજન પામેલી હોય એવું આપણે તમને શીખવાડ્યું. તો શું થશે અહીંયા? વન બાય ફોર. તો કેટલા પરમાણુ થયા? ત્રણ પરમાણુ થયા. બરોબર, અને સોડિયમ પરમાણુ એ ક્યાં છે? તો ઘનની મધ્યમાં. બરોબર, વચ્ચે એક સોડિયમ પરમાણુ છે, એ આખો પોતાનો છે, એમાં કોઈનો ભાગ પડે નહીં. એક પરમાણુ નથી. અણુસૂત્ર તમારે બનાવવાનું કીધું છે. અણુસૂત્રમાં ધન આયન હંમેશા પહેલા હોય. સોડિયમ ડબલ્યુ અને ઓક્સિજન. સોડિયમની સંખ્યા એક, ડબલ્યુ પણ કેટલા થવાના? એક. અને ઓક્સિજન કેટલા થવાના? ત્રણ. અણુસૂત્ર શું બને? એન એ ડબલ્યુ ઓ. સિમ્પલ છે, બધા બહુ બગજમારી લાંબુ વાળું કાંઈ કામકાજ છે નહીં. સમજણ, કોન્સેપ્ટ એકવાર તમારો ક્લિયર થઈ જશે તો નહીં નડે તમને. ચાલો હવે શું કીધું છે? કોપર સિલ્વર અને ગોલ્ડની કોઈ મિશ્રત આપ્યું છે. કોપર સિલ્વર અને ગોલ્ડ સોલ્યુશન ઉપર આપણે આગળ વધીએ. ફરીવાર એકવાર વિડીયો પોઝ કરીને સેલ્ફ પ્રેક્ટિસ કરવાનો પ્રયત્ન કરજો તો તમને આવડશે. કઈ રચના કરે છે? જુઓ જી, કોપર એફસીસી રચના કરે છે.
बराबर कोपर परमाणु एफसीसी रचना एफसीसी परमाणु में प्रति एकम कोष दीठ प्रति एकम कोष दीठ परमाणु की संख्या केटली थवानी चार थवानी सिल्वर परमाणु ए धारना केन्द्र में है परमाणु धारना केन्द्र हमणा ज आपणे दाखलो गणो धार केटली होय 12 दरेक केटला भाग में विभाजित थाय 4 तो केटला थाय 3 અને ગોલ્ડ એ અંતઃ કેન્દ્રમાં છે ઓયુ એ અંતઃ કેન્દ્રમાં છે એનો કેટલો પરમાણુ થવાનો એક થવાનો તો અણુસૂત્ર તમારું જે છે એ કોપર સિલ્વર અને ગોલ્ડને ધ્યાનમાં લઈને બનાવો કોપરના પરમાણુ કયા થવાના ચાર સિલ્વરના ત્રણ અને ગોલ્ડના એક તો અણુસૂત્ર તમારું શું બનવાનું સી યુ ફોર એ જી થ્રી એ યુ આન્સર ઇઝ સી આ દાખલો ગણો ને અહીંયા सेम न्यूमेरिकल्स छे जो कोई डिफरेंस नहीं खाली अहीं एक आ अहीं एक ज फरक छे अहीं डब्ल्यू परमाणु एवुं कीधुं छे के घनना खूणा पर छे एनी जग्या अहीं एवुं कीधुं छे के गोल्ड कोपर छे एफसीसी रचना करेले चार बाकी सिल्वर छे अहीं धारना केन्द्रमां छे तो अहीं ऑक्सिजन धार पर रहे अहीं गोल्ड ए अंत केन्द्रमां छे तो अहीं सोडियम अंत केन्द्रमां छे बराबर सेम दाखलो छे एटले तमने सरळताथी आवडशे बहु बहु सरळ दाखला छे लॉजिक समझ आवडवो હવે બહુ અગત્યની વસ્તુ છે શું કહી ધ્યાન આપ હું આપણે શું કીધું છો એ બી એ એનએસસીએલ બંધારણ ધરાવે છે એ બી એનએસસીએલ બંધારણ ધરાવે બી પરમાણુ ખૂણા પર છે અને બધા એકમ કોષ ઘનના બધા ફલક કેન્દ્રિત છે એટલે એફસીસી રચના ધરાવે છે એ પરમાણુ એ ઓક્ટાહેડ્રલ કેન્દ્ર ધરાવે છે એટલે આ રચના જે છે એ રચનામાં શું કીધું છે તો કે બી પરમાણુ એ એફસીસી રચના ધરાવે एनएसएल मुख्य एफसीसी रचना करे एटले एमां खूणा दीठ परमाणु केटला थवा जे 8 इंटू 1 बाय 8 एटले केटला परमाणु थवाना तमारे एक परमाणु अने फलक दीठ फलक केटली होय 6 इंटू 1 बाय 2 त्रण थवाना अने ए परमाणु ए ऑक्टाहेड्रल वोइड ए परमाणु ए ऑक्टाहेड्रल वोइड मां छे ऑक्टाहेड्रल वोइड एटले के अष्टफलकीय छे અષ્ટફલકીય છિદ્રની સંખ્યા કેટલી હોય હંમેશા 8 સોરી અષ્ટફલકીય છિદ્રની સંખ્યા જેટલા પરમાણુ એટલા 4 અહીંયા 4 પરમાણુ થાય 3 દેખાય 4 થવાનું હવે શું કીધું જો જો બધા જ ફલક કેન્દ્રિત પરમાણુમાંથી એક અક્ષ દૂર કરે તો એની તત્વ મિતિ કેટલી થાય એક અક્ષ પરનો પરમાણુ છે તમારો દૂર થાય છે અહીંયા જુઓ હું હવે આ તમારો એકમ કોષ દૂર આ એકમ કોષ દૂર ફલક કેન્દ્રિત માંથી ફલકમાંથી પસાર થતી અક્ષ દૂર કરો છું ફલકમાંથી પસાર થતી અક્ષ પસંદ કરું છું આ ધારો અહીંયા ફલકના કેન્દ્રમાં બે પરમાણુ હશે પરમાણુની ગણતરી ગોઠવણી કરે તો એક અહીંયા હશે ફલકમાં મિડલ માં પણ છે હવે તમે જ્યારે ફલકની અક્ષ માંથી પસાર કરો ને તો એ ખરેખર આ બે આ ફલકના કેન્દ્રમાંથી દૂર કરે એ અષ્ટફલકીય છિદ્ર ને હાથમાંથી કાઢે પસાર કરે અને આમાંથી પસાર કરે પણ હવે જો તમે આ અષ્ટફલકીય છિદ્ર દૂર કરી નાખો તો સેન્ટરનો પરમાણુ દૂર કરી નાખો તો આખો સ્ફટિક તમારું નુકસાન દૂર થાય એટલે હું અહીંયા લખું છું ધ્યાન આપો ફલકની અક્ષ પરના પરમાણુ દૂર કરતા અષ્ટફલકીય છિદ્ર દૂર ન થાય કારણ સમગ્ર સ્ફટિક વિખેરાઈ જાય આખી આખો સ્ફટિક જ છે ને એ તો તૂટી જવાનો સેન્ટરનો પરમાણુ તમે કાઢ નાખો એટલે આને દૂર કરવું પડે ખાલી આ બે દૂર થાય એટલે ફલક હતી કેટલી 6 એમાંથી પરમાણુ કેટલા દૂર થઈ ગયા બે દૂર થઈ ગયા એટલે શું થવાનું એટલે 4 ઇન્ટુ 1 બાય 2 થવાનું હતા કેટલા 6 બે દૂર થઈ ગયા વેચા કેટલા 4
तो परमाणु कितना रहेवाना बे परमाणु रहेवाना तो बी परमाणु की संख्या के तो हम के त्री पे एक प्लस टू ए त्र ए परमाणु की संख्या तो चार रहें अणुसूत्र शू बन तो बहु अगत्य प्रश्न है खबर पड़ी जो आग मैं तुमने काल विडियो में दर्शाया था क्या वच्चे परमाणु है दूर नहीं थे क्या वच्चे परमाणु तब दूर कर ना आखो तमो स्फटिक विखेराई जाए एटले ए दूर नहीं करी आपणे बाकी ना फलक ना परमाणु दूर करो एटले छ माथी चार जता रहे सॉरी छ माथी बे जता रहे भाई चार केला चार बराबर चार बेचा चार इंटू वन बाय टू परमाणु केला छे बे तो कुल परमाणु केला थवाना खूणा दीठ ना कोई दूर नथी थता एक खूणा परमाणु ने बे फलक पर चार त्रण अहीं थया अष्टफलक सीधो थे अणुसूत्र शू बोल ए फोर આવું તમે એમસીક્યુ હજી મોર એન્ડ મોર એમસીક્યુ સોલ્વ કરશો એટલે કોન્સેપ્ટ તમારા ક્લિયર થશે આમ એટલે વધુ પડતા એમસીક્યુ છે વધારે પડતા પ્રમાણમાં દૂર સોલ્વ કરજો ખ્યાલ આવશે ચાલો હવે શું કીધું છે તો કે એક સંયોજનનું સૂત્ર એ ટુ બી પ્રકારનું છે મેં ઊંધું પૂછ્યું છે અણુસૂત્ર એ પાસે કોણ કેટલા રોકે શું કીધું એ ટુ બી થ્રી પ્રકારની એચસીપી સ્ફટિક રચના ધરાવે એચસીપી એચસીપી કયો કે એફસીસી કયો બેરકુ તો પહેલો પ્રશ્ન કે કોણ અહીંયા સ્ફટિકની રચના કરશે તો હંમેશા આપણને ખબર છે કે ધન આયન પહેલા હોય એટલે અણુસૂત્ર શું બને એ થ્રી બી માઇનસ ટુ એટલે ઋણ આયન થયો ઋણ આયન હંમેશા રચના કરે તેથી બી પરમાણુ એ એચસીપી રચના કરશે હવે બી પરમાણુ સ્ફટિક એચસીપી રચના કરતા ઓપ્શન કેટલા છે બે બી અને સી ચતુષ્ફલકીય છિદ્રનો કેટલામો પાર્ટ રોકે છે એ બહુ અગત્યની વસ્તુ છે ચતુષ્ફલકીય છિદ્ર હવે બી ના અહીંયા કેટલા પરમાણુ છે ત્રણ છે ત્રણ પરમાણુ એની સાપેક્ષમાં એના કેટલા પરમાણુ છે બે હવે જરા વિચારો જો જો બી ના ચાર પરમાણુ હોય ત્યારે એના આઠ પરમાણુ થાય તો ચતુષ્ફલકીય છિદ્રનો સો એ સો ટકા ભાગ રોય તો એવું થાય કે ન થાય ચાર પરમાણુ બી ના હોય આઠ પરમાણુ એના હોય તો સો એ સો ટકા રોય તો હોય કેવાય તો અહીંયા બીના તો કેટલા આપ્યા ત્રણ જ પરમાણુ આપ્યા તેથી બીના ત્રણ પરમાણુ હોય તો એના કેટલા થવા જોઈએ તો તમને ખબર ત્રણ બીના આઠ ભાંગ્યા ચાર કરો ચાર દુના આઠ છ પરમાણુ થવા જોઈએ એટલે ત્રણ પરમાણુની એની બીની સાપેક્ષમાં છ પરમાણુ એના હોય તો સો ટકા પાટ રોકો કહેવાય છ પરમાણુ એ હોય તો સો ટકા ભાગ રોકો છે પણ અહીંયા તમને એના કેટલા પરમાણુ આપ્યા છે બે પરમાણુ આપ્યા છે બે પરમાણુ કેટલા તો ટુ બાય સિક્સ એટલે કેટલા કહેવાય વન બાય થ્રી છે તમારો જવાબ આવો બરાબર વન બાય થ્રી ચતુષ્ફલકીય છિદ્રનો પાર્ટ હોય છે જવાબ આવશે બી ચાલ આવ્યો ભાઈ ખબર પડે ફરી વાર કહું જો અહીંયા ખબર પડવી જોઈએ કોન્સેપ્ચ્યુઅલી તમે આગળ વધો ખરી કે ભાઈ એ ટુ બી થ્રી પ્રકારનું તમને અણુસૂત્ર આપ્યું છે તો એ ટુ બી થ્રી પ્રકારના અણુસૂત્રમાં એ હંમેશા ધન આયન હોય બી ઋણ આયન હોય અને હંમેશા સ્ફટિકની રચના છે ઋણ આયન દ્વારા જ થાય મોટા ભાગે તો બી પરમાણુ છે હંમેશા સ્ફટિકની રચના કરેલી એચસીપી પરમાણુ છે તમારા બી સ્ફટિકની રચના કરે તો ઓપ્શન કાં તો બી અથવા તો સી બેમાંથી જવાનો છે એ તો નીકળી ગયો હવે ચતુષ્ફલકીય છિદ્રનો કેટલામો પાર્ટ રોકે છે ખબર પડવી જોઈએ કે ચતુષ્ફલકીય બી પરમાણુની સંખ્યા જો ચાર હોય તો નિયમ પ્રમાણે એ ચતુષ્ફલકીયની સંખ્યા કેટલી થવી જોઈએ આઠ થવી જોઈએ તો સો એ સો ટકા આખે આખા રોકાય એવું થાય પણ એ બીની સંખ્યા કેટલી છે ત્રણ જ છે તો ત્રણ હોય તો એની સંખ્યા ખરેખર થવી કેટલી જોઈએ છ થવી જોઈએ તો ત્રણ બી પરમાણુ હોય તો છ એ પરમાણુ થઈ સો ટકા થાય પરમાણુ તમારી પાસે બી જ છે તો કેટલામો ભાગ રોકો કહેવાય તો કે વન બાય થ્રીમો પાર્ટ રોકો કહેવાશે ઓકે બહુ અગત્યનો દાખલો છે આ તમારો થાય જે ડબલમાં પૂછાયેલો જો જે ડબલ રેડી ચાલો કરીએ ફરી પાછી એક પ્રેક્ટિસ સેલ્ફ પ્રેક્ટિસ કરો જે ચાલો ફટાફટ સેલ્ફ પ્રેક્ટિસ માટે ચાલો રેડી ભાઈ સેલ્ફ પ્રેક્ટિસ કરવાની છો એટલે આન્સર સી તમારો આવવો જોઈએ કેવી રીતે આવશે એ પરમાણુ ઘનના ખૂણા પર છે આઠ ઇન્ટુ વન બાય એટ એટલે એક પરમાણુ થવાનો અને બી પરમાણુ ફલકમાં આવેલા છે આ એની સંખ્યા બી પરમાણુ ફલક પર ફલક કેટલી હોય છ દરેક દીઠ કેટલામાં ભાગ આવશે વન બાય ટુ ત્રણ પરમાણુ થવાનું તો એ જેમ બી અણુસૂત્ર શું થવાનું
AB3. Your answer is next. Agarwati. BCC, SCC, FCC. માં સવર્ગમ જણાવો. બીસીસી એટલે બોડી સેન્ટર્ડ, બરોબર. આપણને ખબર છે રચનામાં દરેક ખૂણા પર પરમાણુ હોય, એક પરમાણુ વચ્ચે. તો આ વચ્ચેનો પરમાણુ છે, કેટલા પરમાણુ સ્પર્શ કરે, દરેક ખૂણાને સ્પર્શ કરવાનો, ખૂણા કેટલા છે? 8. તો બીસીસી માં સવર્ગમ કેટલો થવાનો છે તમારો? 8 થવાનો. એસસીસી, એસસીસી એટલે સિમ્પલ ક્યુબિક, સાદો ઘન. સાદા ઘનનો સવર્ગાંક ખબર છે કેટલો થાય? 6. પોતાના સ્તરના 4, એક પાછળ ને એક આગળ, આગળ શીખવાડ. અને એફસીસીમાં સવર્ગાંક તમને ખબર છે કેટલો થાય? 12. પોતાના સ્તરના 6, ઉપરના 3, નીચેના 3, એમ કરીને 12. તો આન્સર 8 6 12. આન્સર ઇઝ એ. ચાલો હવે આ છે તમારી જાતે તમારે કરવાનું છે, ન આવડે ને તમને પૂછશો. હું હિન્ટ આપી દઉં, સીસીપી રચના જે છે એ સીસીપી રચના બનાવી, એ પરમાણુ ખૂણા પર છે, બી પરમાણુ દરેક ફલકના કેન્દ્રમાં છે. એ પરમાણુ ખૂણા પર, બી પરમાણુ ફલક પર. ખૂણા પર કેટલા છે? 8. ફલક કેટલી છે? 6. હવે એવું કીધું છે સ્ફટિકીક દરણકરણ દરમિયાન બે પરમાણુ એના દૂર થઈ જાય. 8 હતા, 2 જતા રહ્યા, વધ્યા કેટલા? 6. અને દરેક દીઠ કેટલામાં ભાગ આવે? 1/8. આના તો 1/2 છે, એટલે આ કેટલા થવાના? 3 પરમાણુ થવાના. તો 6/8 થવાનું. તો એ પરમાણુની સંખ્યા 6/8, બી પરમાણુની સંખ્યા 3. 8 સામેની બાજુ ગુણાકારમાં જવા દો, તો શું? A6B 8 3 24 A6B 24 જવાબ આવ્યો. સરળ છે એકદમ. ચાલો 8/4/2019 નું MCQ. બી પરમાણુ સીસીપી રચના ધરાવે છે, બી પરમાણુ સીસીપી રચના એટલે કેટલા થવા છે? 4 પરમાણુ. એ અડધા અષ્ટફલકીય છિદ્ર રોકે છે, તો એ પરમાણુની સંખ્યા અષ્ટફલકીય છિદ્ર હોય કેટલા? 4. અડધા જ રોક્યા છે, 1/2, એટલે કેટલા પરમાણુ થવાના? 2. અને જ્યારે ઓક્સિજન એ બધા જ ચતુષ્ફલકીય છિદ્રને રોકે છે, ઓક્સિજન પરમાણુની સંખ્યા ચતુષ્ફલકીય છિદ્ર કેટલા હશે? 8 બધા રોકે છે. તો એ બી ઓ એની સંખ્યા કેટલી થવાની છે? 2. બી ની સંખ્યા કેટલી થાય? 4. અને ઓ ની સંખ્યા કેટલી થવાની? 8. સામાન્ય કેટલા નીકળે? 2. એ બી 2O4 ઇઝ યોર આન્સર. એ બી 2O4. ઓકે, ચાલે આવો દરેકને ભાઈ. ચાલો તો અહીંયા સુધી આજના વિડીયો લેક્ચર આપણે રાખીએ છીએ. સેલ્ફ પ્રેક્ટિસ અગત્યની છે. એમસીક્યુ જે છે એ એમસીક્યુ તમને વર્કશીટ આપી છે, વર્કશીટમાંથી કરી શકો અથવા તો અધર મટીરિયલ્સમાંથી તમે કરી શકો, પણ આ ચેપ્ટરની સાથે સાથે જ કરવા જરૂરી છે. જેટલા એમસીક્યુ સોલ્વ કરશો કોન્સેપ્ટ એટલો જ ક્લિયર થશે, બરોબર ને? કોન્સેપ્ટ જ અગત્યની છે. આના પ્રકારના એમસીક્યુ પૂછાય છે નીટ અને JEE બંનેમાં, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, ચાલો બાય.